આ કે ફોનમાં ફોટો હોય કે ન હોય બિરાદર, પણ જ્યાં ગોટો થાય ને ત્યાં સૌથી પહેલા સોટો લઈને ઊભો હોય એ મારો જીગડો. મિત્રો એરા કીજીએ જે ઠાર સરીખા હોય, સુખ में वो पीछे અને દુઃખ में आगे હોય. અમે બે ભાઈ, અમે બે ભાઈ, અમે બે ભાઈ. કે અમે બે ભાઈ ગામમાં જાય, બીજા જો બળી જાય. અમે બે ભાઈ ભાઈ તો ભાઈ ઘણા હતા ભેરો, બધા નીકળે એનું આશે મારો જીગડો, બાકી બધા નીકળો. અમે બે ભાઈ ગામમાં જાય, બીજા અમને જોવે તો એની બળી જાય. મારા દુઃખમાં તું ભેગો તો મારા સુખમાં પણ તારો જ હક છે. બાકી બધા સાઈડમાં જાય, તું ભેગો હોય એનો જ હક. એટલે રિયા ધરમભાઈ ના જુદા, તોય અમને નથી મુદ્દા. આ છે મારો જીગડો, બાકી બધા નીકળો. અત્યારે અમને બેને જોઈને વાતો કરે જેવી તેવી, થોડોક પણ સમય આવવા દો, જોઈ રહેશે દુનિયા નહીં બનાવતું એવી. અમે બે ભાઈ ગામમાં જાય, બીજા અમને જોવે તેની બળી જાય. લાક્ષી વાર પણ આવશે મજા. જે અત્યારે મેળા મારે છે એની પાસે જ કરાવશું મારા ચર્ચા, દેખાડશું એને અમારા પરચા. 2026 કરશું મહેનત જાદી, 2027 મારશું અમે બાજી. હા કે ખાવું તો ઘઉંનું ભલે એ ઝેર હોય, અને હાલવું તો રોડે ભલે એમાં થોડો ફેર હોય, અને ભલામાંના બેસવું તો મને જ સાથે ભલે એના માથે ગામ આખાનો વેર હોય. સકટ સમયે ભેરો હોય, ભાઈ ભાઈ ભેરા જાય જ્યારે ગામમાં મેરો હોય, ત્યાં જોવા મને ભેરો જ હોય. કેમ કે અમે બે ભાઈ ગામમાં જાય, બીજા અમને જોવે તેની બળી જાય. નો આવે મારા વચ્ચે પૈસા કે છોકરી, કેમ કે છોકરી હોય એરું અને આ મારો ભેરું. જો તમે રહ્યો હારા તો અમે પણ હારા, જો કરો આંગળી તો હારા પણ શક્કર પાડા. જો તમને અમારી કદર નથી, અમને તમારા નામની પણ ખબર નથી. હું અને મારો ભાઈ રેપ સંગીતના દીવાના, કોઈ ન થાય એવું શીખાવા શીખા ખુદથી લઈ બરવા લાગ્યા અને બધા એમાં રેપ સોંગ જોવા લાગ્યા. સાચું કહો, તમને મળતા લાગ્યા ને રેપ સોંગ બનાવતા સીન લેતા બાવળીમાં કરતા ઘણા કાંટા લાગ્યા. રેપ સોંગ બનાવતા રાતના 12 વાગ્યા. સાચું કહો ને, તમને મળતા લાગ્યા ને સાચું કયો, મરચા લાગ્યા ને. અમારા ચર્ચા જોઈ લીધા, અમારા પરચા હજી બાકી છે. અમે બે ભાઈ તમારા સોનો ટોળો પર કાપી, રેપ સોંગ બનાવતા વ્યૂ અમે છાપી. અમે બે ભાઈ ગામમાં જાય, બીજા અમને જોવે તેની બળી જાય. ઉભરતા સિતારા અમે મોરબીના, જિલ્લો કે તાલુકા અમે મોરબીના. અમને તો મારા ગાંડા જારા, કેમ કે જ્યારે ઢીંગાણાનો ઢોળ વાગે ને ત્યારે સમજદાર ઘરે હોય, અને ગાંડા તો કલાક અમારી હારે હોય. હો રિપ્રેઝેન્ટિંગ મોરબી હો. હવે સાચું કયો, મરચા લાગ્યા ને.